નમસ્તે મિત્રો, રામ રામ. સ્વાગત છે વિડીયોમાં. અને આજે આપણે ઓપનર લઈને અહીં ભાઈની કારાભાઈની વાડી આવ્યા. એને માંડવી કાઢવાની એટલે હમણાં ઓપનર ફિટ કરી દીધું. તો હમણાં ચાલુ કરવાનું હોય. અને આ બધી તૈયારી જો આ બધી રિક્ષાની થવા માંડી ચાકડાની. અને હમણાં ચાલુ કરવાનું હોય. હવે મજૂરી આવે ગયા. હા, અહીં ટ્રેક્ટર બધા ટ્રેક્ટરમાં જ આંકડો કરે ને. આ ભાઈની રિક્ષા ઘરની છે એટલે રિક્ષામાં જ આંકડો કર્યો માંડવી હારવા. આ કારાભાઈની વાડી આવ્યા આજ માંડવી કાઢવા. આજ અમારો પૂરો થયો કાઢવાનો એટલે આ ભાઈની માંડવી કાઢવાની. અહીં ઓપનર માણસો ને બધા અહીંયા આવ્યા. રિક્ષા છે ઘર માટે, ઘર પૂરતો. એટલે એ હવે પેસેન્જરમાં ઉપયોગ કંઈ નથી કરતા હાંકવાને. ઘર માટે ખેતીમાં ઉપયોગ કરે. અડધા ટ્રેક્ટરનું કામ આપે. આમાં ખાતરી ભર લે ને સાણી ખાતર જો આ ઉકરડો હારે નાખે, ગોડાવે, રોટાવેટર મરવે, પછી રિક્ષા ખેતરમાં ઢગલા કરી દે. પીત કરવું હોય ગાજર ગદમ ને બધામાં. આ માંડવી ફોરી વસ્તુ હોય તો ઝાકડો જા બનાવે નાખ્યો ઉપર સુધી. માંડવી ભરે હમણાં સીધું ઘેર જવા દઈએ. અને આ બધા જા ઢગલા પડ્યા ભર કરે. આ સીપિયાનું ટ્રેક્ટર તૈયાર જો અહીં પડ્યું, મજૂર આવે કે હવે હમણાં ચાલુ કરીએ, ધીમે ધીમે હાલતો થાય. નાની વાસળી પારી હતી, વરસ દીની હતી. અને મોટી થઈ ગઈ ને વ્યાય પણ ગઈ. નીલડી ગીર હમણાં જ વ્યાણે. આનો વાસળો પણ આગળ બધી જોઈએ આપણે. મહિનો થયો હોય ને વ્યાણી, મહિનો થયો હોય ને વ્યાણી, મહિનો વ્યાણી થાય.
ખાલી શોખ ખાતર ને સેવા ખાતર રાખી. એક ગાય રાખવી એ કે શોખની મારીની સેવા કરવા માટે વાસળી પારી હતી. આ એક ભેની પાડી બેઠોર બીજા વાસળો આવો છે ઓરિજિનલ ગીર બીજદાનનો હોય ગાયનો નીલડો. અને ફૂલ આ જેટલું દૂધ પીયા હગે એટલું પીયાવે. દોતાને વધે તો દોવાનું, નકર એને ધણખૂટ બનાવવા માટે ગમે એને આપવાનો હોય. કોઈ ગૌશાળામાં કે કોઈને જોતો હોય ધણખૂટ બનાવવા માટે તો ગાય વહુ કે એટલે કે લઈ જાજો. ખાલી ધણખૂટ બનાવવા માટે જ એને ફૂલ નોકરી છે. અને ફૂલ ધવરાવે, ફૂલ દૂધ પીયાવે એટલે વરસદીમાં તો કે હવા વરસમાં તો ગાય જેવડો થઈ જાય. એટલે પછી કોન્ટેક કરજો ગાય વહુ કે ત્યારે કહે કે ધણખૂટ બનાવવા કોઈને જોતો હોય તો આપી દેવાનો હોય. ગાય જેવો છે નીલડો અને હે પણ પ્યોર ગીર. આ જર્મન છે પર જોવો કેમ બાકી બે ગઈ ને આગળ કે નીચે ઉતર તો નીચે ઉતરે ને બે જાય. આ માણસ કેવું નથી કરતા એટલું આ કેવું કરે ઘરસાણી ઈશારો કરે ભૂખી થાય ને ત્યારે. જા બધા મજૂર ને હવે બપોરનો ટાઈમ થયો બધે જમવાનું હોય. જમવાનું ઉપના રાજ હાલે ને એટલે હવે બપોરે આવ્યા કરે. અને આ કૂતરી હમણાં જર્મન છે પર હે અને આ બસા દેવા છે થોડાક ટાઈમમાં બસા દેવાના. ને એ કારાભાઈએ કીધું કે કોઈને જોઈએ તો કોન્ટેક કરજો. એ પછી આ બસ આવી જાય ત્યારે આપણે પાછો આનો વિડીયો બનાવીને મૂકી દઉં કેટલાને કેવા હે. એટલે ત્યારે કોઈને પારવા જોતા હોય કોઈ શોખીન માણસો હોય તો આપણે પાછો વિડીયો મૂકીએ ત્યારે આપણે એનામાં ફોન નંબર નાખી દઈશું. એટલે કોન્ટેક કરજો. હવે થોડાક ટાઈમમાં બસા દે આ કૂતરી. આજે એને થોડુંક અજાણ્યો લાગે ને એટલે બહુ ઈ ઓલી તરક થઈ ગઈ. બાકી એને જે વાત જ સમજે, જે વાત કહે કે રોજ એકલા હોય ને જે કહે એ પ્રમાણે એ કેવું કરે. સમજે ફૂલ એને પ્રેક્ટિસ ફૂલ આપે. એટલે આજે વધારે માણસો ને દેખે એટલે જરા કોઈ ફરે નથી જાતી. જર્મન શેપર્ડ કે છે.